નમસ્કાર મિત્રો, મારા હાથમાં છે સરસ મજાની બુક બાઇન્ડિંગ કરેલી ચોપડી. તો આ બુક બાઇન્ડિંગ કઈ રીતે થાય છે ચાલો જોઈએ. હથોડી, સોય દોરો, એક કાતર, પેન્સિલ, ખીલી, ફૂટપટ્ટી અને સેલો ટેપ. ₹5 માત્ર કિંમત છે. કેટલી? ₹5. અને બજારમાં આપણે બુક બાઇન્ડિંગના 20 થી 25 રૂપિયા ચૂકવીએ છીએ. ચાલો શીખીએ. મિત્રો, નદીના પાણીમાં ડૂબવું સહેલું છે, પણ તરવું અઘરું છે. એવી જ રીતે ₹25 બુક બાઇન્ડિંગમાં ખર્ચવા ને એ અઘરા છે, અને બુક બાઇન્ડિંગ શીખવું ને એ ખૂબ જ સહેલું છે. તો હું આશા રાખું છું કે હવે પછી મારો આ વિડીયો જોઈને તમે પણ જાતે બાળકોની બુક બાઇન્ડિંગ કરશો. થેન્ક યુ. આભાર. જય હિન્દ, જય ભારત.